बढ़िया मिक्स कर देवानी। आ से अपना कारीगर। तो हेलो गाइस, वेलकम टू माय न्यू ब्लॉग। केम छो मजामां? तो फरी कोई नवी वीडियो में तमारुं हार्दिक स्वागत है। तो आज आप बनावे छे मालपुड़ा। तो बताइए तमने मालपुड़ानी रेसिपी, केम के आज ब्लॉग बनावવાનો टाइम मळ्यो नहीं दिवसे। चलो तमने बताइए मालपुड़ानी रेसिपी। तो गाइस मालपुड़ा बनावવાનું चालू है। तो चीरू बनी गયું? શું નાખ્યું અંદર? ગોળનું પાણી વગર પછી લોટ ઘઉંનો નાખ્યો, રોટલી બનાવી. પછી હવે નાખવાની વરિયાળી અને મરચાં. વરિયાળી ને મરચાં નાખવાના બનાવવાના માલપુડા. ચલો તો ચીરું બાંધી દો. થઈ ગયું હમણાં વરિયાળી મિક્સ કરી દેવાની. આ છે આપણા કારીગર. ઓનમે બનાવવાનું હવે તો ગમે તે હોય પણ પેલી કઢાઈ ના થાય. ઓનમે ત્રે મસ્ત પછી તવાઈ હોય ને એની અલગ નહીં, સાથે બનાવીને કઢાઈ ના થાય. આજે આપણે ફેમિલી બ્લોગમાં રસોઈનું બનાવ્યું છે માલપુડાની રેસીપી. ચાટું રાખવાનું છે. કેવું રાખવાનું? બેટર રેડી થઈ ગયું છે કમ્પ્લીટ. માલપુડા તરે એટલું તેલ પાડી દેવાનું. पूरा धराइए, धरी क्या जाए?